નમસ્કાર વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન વિશે ચર્ચા કરવાના છીએ। આજના આપણા નિબંધનો ટોપિક છે આજના વિદ્યાર્થીઓની સમસ્યાઓ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઈક કરો તથા તમારા મિત્રો સુધી જરૂરથી આ વિડીયો શેર કરો। ચાલો ચાલુ કરીએ આપણે આજનો નિબંધ લેખન આજના વિદ્યાર્થીઓની સમસ્યાઓ। સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દાઓ જોઈએ। પહેલો મુદ્દો છે પ્રાસ્તાવિક, ત્યારબાદ વિશાળ અને જટિલ અભ્યાસક્રમો, એમના પછી ખામી ભરી પરીક્ષા પદ્ધતિ અને ભ્રષ્ટાચાર, એમના પછી શિક્ષણ તંત્રની અને સરકારની અયોગ્ય નીતિ, એમના પછી ધૂંધળું ભાવિ અને છેલ્લે ઉપસંહાર જોઈને આપણે નિબંધ લેખનનો અંત કરીશું, એટલે કે પૂર્ણ કરીશું। વિદ્યાર્થી કાળ નિશ્ચિંતતાનો કાળ હોય છે, પરંતુ આજના વિદ્યાર્થીઓએ ઘણી બધી ચિંતાઓથી ઘેરાયેલા દેખાય છે। વર્તમાન શિક્ષણ પદ્ધતિ, પરીક્ષા પદ્ધતિ, સામાજિક અને આર્થિક પરિસ્થિતિ વગેરે ભયાનક અરાજકતામાં આજના વિદ્યાર્થીઓ અટવાઈ ગયેલા હોય એવું મને લાગે છે। વિશાળ અને જટિલ અભ્યાસક્રમો વિદ્યાર્થીને વિમાસણમાં મૂકી દે છે। ટૂંકા શૈક્ષણિક વર્ષમાં જે વિદ્યાર્થી બધા વિષયોને ઊંડો અભ્યાસ કરવા ઈચ્છતો હોય તે શિક્ષણેતર પ્રવૃત્તિઓ માટે ભાગ્યે જ સમય કાઢી શકે છે। આજનો યુગ ઋષિઓના ગુરુકુળોના યુગ નથી। આજના વિદ્યાર્થીઓએ અનેક પ્રકારની ઇતર પ્રવૃત્તિઓ માટે સમય ફાળવવો પડે છે। નથી મહેનતુ અને હોશિયાર વિદ્યાર્થીઓ માટે પણ ક્યારેક દરેક વિષયનો તલસ્પર્શી અભ્યાસ કરવાનું મુશ્કેલ બની જાય છે। આજની પરીક્ષા પદ્ધતિએ પણ વિદ્યાર્થીઓ માટે ગંભીર સમસ્યાઓ સર્જી છે। તેમાં વિદ્યાર્થીના જ્ઞાન અને સૂઝને બદલે સ્મરણ શક્તિની જ કસોટી થાય છે। આથી વિદ્યાર્થીઓએ ગોખણપટ્ટીનો આશ્રય લેવો પડે છે। પરીક્ષાનો હાવ વિદ્યાર્થીઓને આખું વર્ષ ડરાવતો રહે છે। વર્ષના આખરી મહિનાઓમાં તો વિદ્યાર્થીઓની ઊંઘ હરામ થઈ જાય છે। આ ઉપરાંત પરીક્ષામાં વિવિધ સ્તરે ચાલતા ભ્રષ્ટાચારોની વિદ્યાર્થીના માનસ તેમજ અભ્યાસ પર વિપરીત અસર પડે છે। પાઠ્યપુસ્તકો, સંદર્ભ પુસ્તકો, ટ્યુશન ફી, પરીક્ષા ફી તેમજ વધારાના વર્ગોની ફી અને બીજા આનુષંગિક ખર્ચા વિદ્યાર્થીઓના વાલીઓને ભારે મુશ્કેલીમાં મૂકી દે છે। આપણું શિક્ષણ તંત્ર થોડા સમયે વિદ્યાર્થીઓને વીજળી જેવા આંચકા આપતું રહે છે। તે પાઠ્યપુસ્તકોમાં તેમજ પરીક્ષા પદ્ધતિઓમાં અવારનવાર ફેરફાર કરતું રહે છે। આખું શિક્ષણ ક્ષેત્ર જાણે એક મોટી પ્રયોગશાળા હોય એવી રીતે તેમાં નવા અખતરાઓ થયા જ કરે છે। વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કરવામાં આવતા આવા અખતરાઓ વિદ્યાર્થીઓ માટે અનેક સમસ્યાઓ સર્જે છે। વર્તમાન શિક્ષણ પરીક્ષાલક્ષી છે, જીવનલક્ષી નથી। પરીક્ષામાં ઊંચા ગુણ મેળવી અને ઉત્તીર્ણ થવું એ જ જાણે આજના શિક્ષણનું મુખ્ય ધ્યેય બની ગયું છે। આને પરિણામે આજનું શિક્ષણ વિદ્યાર્થીના વ્યક્તિત્વના ઘડતરમાં ઊણું ઉતરે છે। પરીક્ષાઓમાં ઊંચા ગુણાંક સાથે ઉત્તીર્ણ થનાર ઘણા વિદ્યાર્થીઓ જગત અને જીવનની પાઠશાળામાં નિષ્ફળ પૂરવા કરે છે। આપણું ઉચ્ચ શિક્ષણ પણ મોટે ભાગે બેકારો અને કારકુનનો જ સર્જે છે। એ હકીકત શિક્ષણના આખા માળખાની ખામી સૂચવે છે। શિક્ષણ પૂરું કર્યા પછી કેવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે એની ચિંતાથી આજનો વિદ્યાર્થી ઊંડી હતાશામાં ડૂબી જાય છે। અનિશ્ચિત અને અસલામત ભાવિ એ આજના વિદ્યાર્થીની સૌથી ગંભીર સમસ્યા છે। જોકે આ બધી સમસ્યાનો ઉલ્લેખ સમાજ અને સરકારના હાથમાં છે। સમગ્ર શિક્ષણ વ્યવસ્થાને વ્યવહારુ બનાવીને વિદ્યાર્થીઓની ઘણી બધી સમસ્યાઓ સત્વરે ઉકેલ લાવવો એ રાષ્ટ્રના સર્વાંગી વિકાસ માટે ખૂબ જ જરૂરી છે। વિદ્યાર્થીઓએ પણ આવી સમસ્યાઓની પરવા કર્યા વિના એકાગ્રપૂર્વક અભ્યાસ કરવો જોઈએ। મિત્રો, આમની સાથે જ આપણો આ નિબંધ લેખન પૂર્ણ થાય છે। આશા રાખું છું કે આપ સૌને ખૂબ જ ગમ્યું હશે। મજા આવી હોય તો તમે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો તથા આ વિડીયોને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરી શકો છો। અથવા તો તમારે બીજા કયા ટોપિક વિશે નિબંધ જોઈએ છે, આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો। ફરી મળશું એક નવા વિડીયો સાથે, ફરી પધારજો। બાય, જય હિન્દ, વંદે માતરમ। આવજો, ધન્યવાદ।